All I want, all I wanna be, I love you, been so long, been so long. Why you keeping me waiting? All I want, all I wanna be, I love you, been so long, been so long. Why you keeping me waiting? હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મકાઈનો એકદમ નવો નાસ્તો. તો વરસાદમાં તમને ભજીયા કે મંચુરિયન ખાવાનું મન થતું હશે, પણ આપણે આ જે મકાઈના પરાઠા બનાવીશું એકદમ ટેસ્ટી એવા, નહીં મેંદો, ઓછા તેલમાં અને સાથે ઝટપટ માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવો આપણે આ મકાઈનો નાસ્તો બનાવીશું. મંચુરિયન ભૂલાવી દે એવા મકાઈના પરોઠા કે મકાઈના પુડલા બહુ સિમ્પલ એવા છે. ઝટપટ સવારના નાસ્તામાં, બાળકોના લંચ બોક્સ માટે કે નાની નાની ભૂખ માટે વરસાદમાં ખાસ કરીને મકાઈ ખૂબ જ મળે. તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 3 કુંબળી એવી મકાઈ લીધી છે. તો ફ્રેશ અને કુંબળી જેટલી મકાઈ હશે એટલા પરાઠા સારા બનશે અને 6 જેટલા આમાંથી આ પરાઠા બનશે. તો આપણે મકાઈને, તો જો તમારા પાસે દાણા હોય તો તમારે અધકચરા મિક્સરમાં વાટવાના છે, પણ જો આ રીતે તમારા પાસે મકાઈ હોય તો ખમણીમાં જ્યાં ગ્રેટર હોય એમાં હોલ્સ મોટા હોય એનાથી તમારે ખમણી લેવાની. તો 2 મકાઈને આપણે આ રીતે ખમણી લઈશું અને 1 મકાઈ તો થોડા આપણે દાણા દેખાય એ રીતે આપણને આ પરાઠા જોવે, એટલા માટે આપણે 1 મકાઈ અને એકદમ ખૂબ જ કુંબળી એવી હોય એ જ લેવાની. એને આ રીતે પહેલાં આપણે એના અડધા દાણા કટ કરીશું, પછી બચેલા અડધા દાણાને આપણે આ રીતે લઈ લઈશું. તો આ રીતે તમારે દાણા છે એ ઝીણા ઝીણા કટ કરવા જરૂરી છે. તો આ રીતે તમે જ્યારે આ પરાઠા બનાવશો તો એ પ્રોપર એવા દેખાશે. તો આ રીતે મેં મકાઈને કટ કરી તૈયાર કરી લીધી. સાથે અડધો કપ ઝીણા કટ કરેલા કેપ્સિકમ, 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, તમારે ડુંગળી લસણ ખાતા હોય તો એ પણ ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. 2 ટેબલ સ્પૂન સફેદ તલ, મીઠું સ્વાદ પ્રમાણે, તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેરી દીધું. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, મેં અહીંયા પાઉંભાજીનો મસાલો વાપર્યો છે, અને 1/4 કપથી થોડા ઉપર લીલા ધાણા, અને ક્રન્ચી નટી એવા ટેસ્ટ માટે આપણે 3 ટેબલ સ્પૂન જેટલો શીંગનો અધકચરો વાટેલો પાવડર. ટેસ્ટ તો બહુ સારો આવશે, સાથે સાથે ક્રન્ચી પણ બહુ સારું એવું લાગશે. 1 ટેબલ સ્પૂન સૂકા નાળિયેરનું ખમણ, ડેસિકેટેડ કોકોનટ, અડધી ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મરીનો પાવડર. તો તીખાશ તમને જોવે એ રીતે મરીનો પાવડર અને લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું આ રીતે બધું એકસાથે. આ રીતે મિક્સ થઈ જાય એટલે બાઇન્ડિંગ માટે આપણે એમાં લોટ ઉમેરીશું. તો પહેલાં આપણે ચણાનો લોટ એટલે કે બેસન, તો 3થી 4 ટેબલ સ્પૂન જેટલો બેસન અને 3થી 4 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ. તો પહેલાં આપણે થોડો જ ઉમેરીશું, જરૂર લાગે તો આપણે વધારે ઉમેરીશું. તો બાઇન્ડિંગ માટે જ લોટ વાપરવાનો છે. તો આપણે મિક્સ કરી લઈશું, અને જો મિશ્રણ આપણને સોફ્ટ લાગે તો આપણે થોડું વધારે મિક્સ કરી ઉમેરી દઈશું. સાથે સાથે થોડા લીંબુના રસના ટીપા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હજી થોડા લોટની જરૂર લાગે છે એટલા માટે હું એમાં 2 ટેબલ સ્પૂન પાછો ચોખાનો લોટ મિક્સ કરી પાછો આપણે 2 ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરી દઈશું. તો અહીંયા જુવાર કે બાજરીનો લોટ પણ તમે અત્યારે પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું, અને મિશ્રણ છે એ તમે હાથમાં લ્યો તો એકદમ સોફ્ટ એવું હોવું જોઈએ. તો જેટલો લોટ ઓછો અને મકાઈ વધારે એટલો જ આ સારું બનશે. તો મિશ્રણ તમે જોઈ શકો કેવું છે, આવું હોવું જોઈએ. હવે આપણે એમાં 2 રીતે તમે આ બનાવી શકશો. તો આ રીતે મેં અહીંયા કાસ્ટ આયરનની જે પેન હોય એ ગરમ કરી લીધી અને સિઝન પણ કરી લીધી. અને આ રીતે હાથ તમારે થોડો પાણીવાળો કરવાનો, અને જેટલો નાનો મોટો તમારે આ નાસ્તો બનાવવો હોય એ રીતે તમારે લુઓ લઈ લેવાનો. તો હું એને પુડલા કહી રહી છું, તમે પરાઠા પણ કહી શકો. તો આ રીતે તમારે એને
તવા પર ડાયરેક્ટ થાપીને તમારે ફેલાવી દેવાનું. તમારે હથેળી આંગળી છે એ થોડી પાણીવાળી રાખવાની એટલે દાજે નહીં, અને આ રીતે મેં એને ફેલાવી દીધો. હવે તમારે 1 મિનિટ જેવું એને થવા દેવાનું મીડિયમ ફ્લેમ પર. એકવાર ચેક કરી લેવાનું. થોડું ઉપરથી તેલ છાંટી દઈશું અને પછી આપણે આ રીતે એની સાઈડ્સ કાઢી અને ફ્લિપ કરી દઈશું. પાછું આપણે ઉપરથી થોડું તેલ છાંટી અને ઢાંકી 1 મિનિટ જેવું થવા દઈશું. 1 મિનિટ પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને નાસ્તો તમે જોઈ શકો છો તૈયાર છે. મકાઈના દાણા આ રીતે દેખાશે અને ક્રન્ચી એવા, ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગશે. બીજી સાઈડથી મેં ફેરવી એને 1 મિનિટ જેવું શેકી લીધું. પાછું 1 મિનિટ જેવું શેકશો એટલે ક્રિસ્પી એવો નાસ્તો તૈયાર થઈ જશે. હવે બીજી જે રીત છે, આ રીતે તમારે એક રૂમાલ લેવાનો, એને પાણીવાળો કરવાનો. આ રીતે પાટલી પર તમારે એને ફેલાવી દેવાનું. હાથ તમારે પાણીવાળો કરી લેવાનો. એક મોટા લુવા જેટલું મિશ્રણ આપણે લઈ લઈશું અને તમારે એને આ રીતે ફેલાવવાનું. એકદમ ઇઝી એવી રીત છે. જ્યારે લાગે કે ચીપકી રહ્યું છે તો હાથ તમારે પાછો થોડો પાણીવાળો કરી અને આ રીતે ગોળ ફેલાવી દેવાનો. આ રીતે આપણે એને હાથમાં લઈ લઈશું અને સીધું તવા પર આ રીતે આપણે એને ઊંધું આ રીતે નાખી દઈશું અને રૂમાલ ભીનો હોય એટલે ઇઝીલી આ રીતે નીકળી જશે. હવે નેક્સ્ટ બનાવો ત્યારે સેમ પ્રોસેસથી તમારે પાણીવાળો રૂમાલ કરવાનો અને પછી તમારે પાછું થાપવાનું. શેકવાની રીત સેમ જ. આપણે તેલ ઉપર થોડું છાંટી 1 મિનિટ જેવું ઢાંકી થવા દેવાનું. પાછું આપણે એની કિનારીઓ આ રીતે અલગ કરી લઈશું. ઉપર થોડું તેલ છાંટી દઈશું. ફ્લિપ કરી અને પાછું આપણે 1 મિનિટ જેવું એને શેકીશું અને પછી થોડું ક્રિસ્પી કરવા માટે તમારે એને બે સાઈડ 1-1 મિનિટ જેવું ઘી કે તેલ લગાવી અને ક્રિસ્પી કરી લેવાનું. બહુ ટેસ્ટી એવો, સિમ્પલ એવો, અને એ જ રીતે સાઈડમાં હું બીજા પણ આ રીતે બનાવતી જઈ રહી છું. તો આ મહારાષ્ટ્રીયન તમે મકાઈના થાલીપીઠ પણ કહી શકો કે પુડલા પણ કહી શકો અને પરાઠા પણ કહી શકો. તો વણવાની પણ ઝંઝટ નહીં અને બહુ સિમ્પલ એવા અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો આ રીતે મેં શેકી લીધું છે બીજું, અને એ જ રીતે આપણે બીજા બધા પરાઠા બનાવી અને શેકી લઈશું. તો 6 આ રેસીપીથી બનશે. તમારે વધારે બનાવવા હોય તો એ રીતે તમે વધારે પણ લઈ શકો છો. સાથે સર્વ કરવા માટે આપણે લીલા ધાણાની ચટણી બનાવી લઈશું. એના માટે 5 થી 6 લીલા મરચાં, 2 ઇંચ આદુના ટુકડા, 1 મુઠ્ઠી જેટલા શિંગદાણા, અડધા લીંબુનો રસ, સાથે 1 થી 2 ટીસ્પૂન જેટલી ખાંડ, અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1 કપ લીલા ધાણા થોડા ડાળખા સહિત લેવાના અને એમાં 2 ટેબલસ્પૂન જેટલું દહીં, 1 ટીસ્પૂન જીરું ઉમેરી અને 2 થી 3 બરફના ટુકડા ઉમેરી આપણે એને આ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે ચટણી તૈયાર છે. બરફના ટુકડા ઉમેરવાથી ચટણીનો કલર આવો ગ્રીન એવો આવશે. ચટણી સર્વ કરવા માટે તૈયાર છે. સાથે આપણા બધા જ મકાઈના પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. ગરમા ગરમ પરાઠાને તમે બનાવેલી ચટણી કે પછી તમે ચા સાથે પણ સર્વ કરી શકો છો. આ રેસીપી તમે જૈન કે નો ઓનિયન નો ગાર્લિક રીતે મેં બનાવી છે. તો એકવાર તમે ટ્રાય કરજો. તમને લસણ ડુંગળી પણ ખાવાની જરૂર નહીં પડે એવા ટેસ્ટી એવા મકાઈના પરોઠા, પુડલા કે પછી તમે થાલીપીઠ પણ કહી શકો છો. બહુ ટેસ્ટી એવા. એકવાર આ ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ. તો તમને આ મકાઈના નાસ્તાની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.